स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्ण पादान सहगण ललिता अन्वितांश्च हे कृष्ण करुणा दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। प्रभुपाद ने जय, सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी, धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने, श्रीला प्रभुपाद की जय, श्री राधा गोविंद ने प्रणाम। तो आज આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 7 જેનું નામ છે જ્ઞાન વિજ્ઞાન યોગ। આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના વિશેનું જ્ઞાન આપશે। હવે આપણે જોઈએ કે ગઈકાલે આપણે છઠ્ઠો અધ્યાય કમ્પ્લીટ કર્યો જેનું નામ હતું ધ્યાન યોગ, અને એ અધ્યાય આ અને આ અધ્યાય વચ્ચે શું આપણે કનેક્ટિંગ લિંક છે, એટલે કે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના વિશેનું જ્ઞાન આ અધ્યાયમાં આપણને જણાવે છે। તો ગઈકાલના અધ્યાયમાં છેલ્લો શ્લોક જે હતો 47મો શ્લોક હતો, એમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? સર્વ યોગીઓમાં જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મારું પારાયણ કરે છે, પોતાના અંતઃકરણમાં મારું ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને બધામાં સર્વોચ્ચ છે। આ જ મારો મત છે। એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક સરસ મજાનો એક આદર્શ ભક્તિ યોગમાં જે પ્રવૃત્ત હોય મનુષ્ય એના વિશેનું વર્ણન કરે છે અને એ બતાવે છે કે સર્વ તો ઉચ્ચ સર્વોત્તમ છે અથવા તો સર્વોચ્ચ છે। તો એ યોગીની પ્રક્રિયા શું છે? કન્ટિન્યુઅસલી ભગવાનનું પારાયણ કરે છે, કન્ટિન્યુઅસલી ભગવાનનું ચિંતન કરે છે અને ભગવાનની સેવા કરે છે। તો કોઈ પણ વ્યક્તિ અથવા કોઈ પણ મનુષ્ય શું કામે કન્ટિન્યુઅસલી ભગવાનનું પારાયણ કરે, શું કામે ભગવાનનું ચિંતન કરે અને ભગવાનની સેવા કરે? આપણા મનમાં પ્રશ્ન થાય ને। આજે પણ આપણે જેમ કે જોઈએ કે ભાઈ કોઈ પણ આપણે વ્યક્તિને આપણે જેમ કે આઈડિયલ હોય, આપણે માનતા હોઈએ તો શું કામ હોય? કાં તો એની પાસે આપણું કોઈ કામ આપણને કરવામાં મદદ કરતો હોય, કાં તો એની પાસે એવું કોઈ પોઝિશન અથવા હોદ્દો હોય, અથવા તો એની પાસે કોઈ એવી સમૃદ્ધિ હોય, અથવા તો એની પાસે કોઈ એવી શક્તિ હોય, તો જ આપણા એ આપણો આઈડિયલ આપણે એને માનીએ ને। તો એ જ રીતે હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બધા આ અધ્યાયમાં આપણને પોતાના વિશેનું કારણ બતાવે છે। એટલે કે ભગવાન પોતાનું ઐશ્વર્ય બતાવે છે આપણને કે ભગવાન શ્રી કૃષ્ણની પાસે કેવી અલગ અલગ ટાઈપની શક્તિઓ છે બધી, અને એ શક્તિથી એમણે કેવી રીતે આ બધું સૃષ્ટિનું સર્જન કરેલું છે। અને સાથે સાથે આપણને એ પણ બતાવે છે ભગવાન શ્રી કૃષ્ણ કે કેવા લોકો મારી શરણાગતિ લે છે અને કેવા લોકો મારી શરણાગતિ નથી લેતા।
એટલે કે આ શ્લોકના સંદર્ભમાં પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાના વિશેનું જ્ઞાન આ અધ્યાય 7મા અધ્યાયમાં જ્ઞાન વિજ્ઞાન યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પ્રદાન કરે છે. તો પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથા પુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રીતે થઈ જાણી શકીશ. એટલે કે ડેફિનેટલી જો ભગવાનનું આપણે પારાયણ કરવું હોય, ભગવાનનું કન્ટિન્યુઅસલી આપણે ચિંતન કરવું હોય અને ભગવાનની સેવા કરવી હોય તો એના બારામાં આપણે જાણવું હોય ને. એટલા જ માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હવે તું ધ્યાનથી સાંભળ કે કેવી રીતે તું મારી ભાવનાથી પૂર્ણ રહે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને પૂરેપૂરી રીતે સમજીને આપણે એમની સેવા, એમની ભક્તિ અને એમનું સ્મરણ કરવામાં આપણે પ્રવૃત્ત થઈએ અને મનને મારામાં અનુરક્ત કરીને, એટલે કે આપણું મન જે છે આપણે પૂરેપૂરું ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં આપણે પરોવી શકીએ. આ બધું જાણવા માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં બધું જ્ઞાન આપણને આપે છે. પછી આગળ ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં કહે છે, હજારો મનુષ્યમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે. સિદ્ધિ પામવા એટલે કે શેની સિદ્ધિ પામવી? હરે કૃષ્ણ, કોણ કહેશે આને? ભગવત પ્રાપ્તિ. બરોબર. આપણા મનુષ્ય જીવનનું એકમાત્ર લક્ષ્ય આપણે કહી શકીએ તો કે ભાઈ ભગવાનને આપણે પ્રાપ્ત કરવાના છે. ભગવાનના ધામમાં આપણે પાછું જવાનું છે. આપણે ત્યાંથી ભૂલા ભટકેલા આપણે કોઈ પાપ કર્મ કરેલા છે એટલા માટે આપણને મનુષ્ય જીવન મળેલો છે અને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી ચક્કરમાંથી આપણે પાસ થવું પડે છે. પણ ડેફિનેટલી સાથે સાથે આપણે પુણ્ય કર્મ કરેલા છે કે જેથી કરીને મનુષ્ય જન્મ એવો છે કે જેમાં આપણે ભગવાનની આવી સરસ રીતે ભક્તિ કરી શકીએ છીએ અને ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ જો એ મનુષ્ય એવી રીતે સમજે તો. એટલે કે સિદ્ધિ પામવા માટે, એટલે કે ભગવાનને પ્રાપ્ત કરવા માટે બધા લોકો પ્રયત્ન નથી કરતા. એવા હજારો ને હજારો મનુષ્યમાંથી કોક જ હોય છે જે ભગવાનને પામવા માટે પ્રયત્ન કરે છે. શું કામ એ પ્રયત્ન કરે છે? કારણ કે જાણી ગયું છે કે મારા જીવનનો ઉદ્દેશ શું છે, લક્ષ્ય શું છે. નહીં તો બાકી બધા માણસો શું છે, આ ભૌતિક દુનિયાને સુખ અને એના જેને કહીએ ને કે આપણે એના મોહ માયાને આકર્ષણો ભોગવવામાં જ પોતાનું આખું જીવન કાઢી નાખે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે આપણને કે હજારો મનુષ્યમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે. એટલે આપણે બધા અત્યારે કહીએ કે આપણે ભાગ્યશાળી છીએ કારણ કે આવી રીતે આપણે આ સરસ મજાના જ્ઞાનમાં આપણે પ્રવૃત્ત થયેલા છીએ અને એ જ્ઞાનમાં આપણે આગળ વધીએ છીએ. અને એવી રીતે હું આશા રાખું છું કે આપણે બધા જે લેવલ 1માં જે પ્રથમવાર જોડાયેલા છે અને જે લોકો રિપીટર બી છે એ લોકો બધા પણ લેવલ 2, લેવલ 3 ને બધામાં આપણે આગળ વધીએ અથવા તો આપણી ઉન્નતિ થાય. પછી કહે છે, અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓમાંથી, એટલે કે માની લો જેને સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી છે, ભગવાન પ્રાપ્ત કરેલા છે, એમાં પણ કહે છે કે ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. હવે આમ ભગવાન શું કામ કહે છે? જો ભગવાનને પ્રાપ્ત કરી લીધા તો પછી ભગવાનને શું જાણી નથી લેતા? તો કે ના, એવું નથી. કારણ કે ઘણા લોકો આજની તારીખમાં એવા હોય છે કે જે લોકો નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. એ લોકો શું સમજે છે કે ભગવાન નિરાકાર છે, ભગવાન નિર્ગુણ છે, અથવા તો ભગવાનનો કોઈ આકાર નથી, ભગવાન એક ટાઈપની શક્તિ છે, ઉર્જા છે, એનર્જી છે, પ્રકાશ છે, અને એમાં એ રીતે એ લોકો વિલીન થવાની કોશિશ કરે છે. એટલે કે એ લોકો થાય છે, કદાચ એમાં બી એ લોકો સફળતા પ્રાપ્ત કરી શકતા હોય, પણ એ લોકો એનાથી આગળ નથી પહોંચી શકતા. ભગવાનનું આપણે જોયું હતું કે 3 રીતે આપણે અનુભૂતિ કરી શકીએ. કોણ કહેશે કેવી રીતે આપણે 3 રીતે ભગવાનને આપણે અનુભૂતિ કરી શકીએ? બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. ભગવાન. બરાબર, ખૂબ સરસ છે પ્રભુજી. તો જે ભગવાનનું જે દેહધારી રૂપ છે અથવા તો દ્વિભુજા રૂપ છે, એ રીતે ત્યાં સુધી લોકો પહોંચતા નથી. એ લોકો બ્રહ્મ જ્યોતિમાં વિલીન થઈ જાય છે. એટલે કે ભગવાનને ત્યાં સુધી જ એ લોકો જાણી સમજી શકે છે. પણ જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મને વાસ્તવમાં જાણે છે, એટલે કે ભગવાન વાસ્તવમાં જાણવું એટલે કે શું? ભગવાનના દેહધારી રૂપ અથવા દ્વિભુજા રૂપમાં આપણે જોવું, એને સમજવું, એના વિશે જ્ઞાન મેળવવું અને એની સેવા કરવી. સૌથી વધારે ઉત્તમ છે એમની સેવા કરવી અને એની ભક્તિ કરવી આપણે. એટલે કે આટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓ, એટલે એ લોકોની પણ સિદ્ધિ છે ને પૂર્ણ સિદ્ધિ નથી, અપૂર્ણ સિદ્ધિ છે આપણે કહી શકીએ. એટલે કે ત્યાં સુધી પણ એ લોકો પૂર્ણતા પ્રાપ્ત નથી કરી શકતા. અને ઘણા એવા દાખલા છે કે જે લોકો નિર્વિશેષ અથવા નિરાકારમાં બી ભગવાનને પ્રાપ્ત કરીને ફરીથી પાછા એમાંથી પતિત બી થયા હોય અથવા તો ભગવાનની ભક્તિમાં બી લોકો પ્રવૃત્ત થયા હોય. એના તરફ ભગવાનના આપણે દ્વિભુજા રૂપને આકર્ષિત થઈને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયા હોય. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ બધાની પોતાની અલગ અલગ શક્તિઓનું વર્ણન કરે છે.
કે જે શક્તિ દ્વારા એમણે આ સૃષ્ટિનું કેવી રીતે સર્જન કરેલું છે એ આપણને સમજાવે છે. તો પેલા ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર, એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતાની ભૌતિક શક્તિઓ આપણને વર્ણવે છે. ભગવાનની 3 ટાઈપની શક્તિ છે. એક આપણે બાહ્ય શક્તિ અથવા તો ભૌતિક શક્તિ, એક આપણે મધ્યસ્થ શક્તિ અથવા તો તટસ્થ શક્તિ, અને એક આપણે આંતરિક શક્તિ. તો અહીંયા પહેલા ભગવાન શ્રી કૃષ્ણ પોતાની બાહ્ય અને ભૌતિક શક્તિનું વર્ણન કરે છે. એ છે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. હવે આ 5 ચીજ એવી છે કે જેને આપણે જોઈ શકીએ છીએ, જેને આપણે મહત્તત્વ એટલે કે મહત્તત્વમાં 5 મહાભૂત મહાતત્વ તરીકે ઓળખાય છે. એટલે કે પછી 3 ચીજ જે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે, મન, બુદ્ધિ તથા અહંકાર, એ કહી શકીએ કે આપણું એક જાતનું સૂક્ષ્મ શરીર છે. એ 8 ભગવાનની ભૌતિક શક્તિઓ દ્વારા બનેલું છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગળના શ્લોકમાં સમજાવે છે. 5મા શ્લોકમાં કહે છે કે વળી હે મહાબાહુ અર્જુન, આ નિકુષ્ટ શક્તિ ઉપરાંત, એટલે કે આ જે 8 ચીજ જે ભગવાન શ્રી કૃષ્ણે ગયા શ્લોકમાં વર્ણવીને એને ભગવાન શ્રી કૃષ્ણ નિકુષ્ટ શક્તિ તરીકે કહે છે. નિકુષ્ટ એટલે કે શું? કે જેમાં જીવ અથવા તો ચેતના નથી, અથવા તો એક રીતે આપણે કહી શકીએ કે નોન લિવિંગ છે, એટલે કે એ જીવિત નથી. આપણે એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણને નિકુષ્ટ શક્તિ તરીકે વર્ણવે છે. મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ પણ છે. એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ એને બીજી શક્તિનું આપણને અહીંયા વર્ણન કરે છે, જે છે આપણે મધ્યસ્થ શક્તિ અથવા તો તટસ્થ શક્તિ, કે જે જીવોની બનેલી છે અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંસાધનોનો ઉપભોગ કરે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જીવ અથવા તો આત્માનું અહીંયા આપણને વર્ણન કરે છે. એ ભગવાનની મધ્યસ્થ અથવા તો તટસ્થ શક્તિ છે. જ્યારે આ બધા નિકુષ્ટ શક્તિમાં જીવનું આરોપણ થાય છે અથવા નિરૂપણ થાય છે, ત્યારે એ લિવિંગ થાય છે અથવા તો જીવિત થાય છે. જેમ આપણે આપણું શરીર છે, આપણે એ જાણીએ છીએ કે 5 ભૂતોનું બધું બનેલું છે. એક આપણે ડેડ બોડી હોય અને એક આપણે માની લો જીવિત હોય, તો એ બે વચ્ચેનો ફરક શું છે? બંને તો બોડી જ છે. આપણે બંનેમાં હાથ, પગ, આંખ, કાન બધું છે. પણ જે લિવિંગ છે એમાં શું છે? ભગવાનની જે ચડિયાતી શક્તિ છે, જે પરાશક્તિ ભગવાન શ્રી કૃષ્ણ જે વર્ણવે છે, જે જીવોની બનેલી છે અથવા તો જે આત્મા જે છે એનું નિરૂપણ થયેલું હોય છે. એટલે કે ઈ આત્મા એ શરીરમાં છે, એટલા માટે આપણને લિવિંગ લાગે છે અથવા તો જીવતી લાગે છે. અને જે શરીરમાંથી ઈ આત્મા નીકળી ગઈ હોય છે એ આપણે ડેડ બોડી આપણે કહી શકીએ છીએ, અથવા તો નિકુષ્ટ શક્તિ અથવા તો નિકુષ્ટ શરીર, એવી રીતે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા 2 શક્તિનું આપણને વર્ણન કરે છે અને સમજાવે છે કે ભાઈ કેવી રીતે આ બધા જીવો જે છે અહીંયા સર્જાયેલા છે. અને એના પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે. ભૌતિક પ્રકૃતિ એટલે કે એ જ આપણને જે 5 મહાભૂતો અને જે બધું આપણને સમજાવ્યું, એ આપણે ભૌતિક પ્રકૃતિ અથવા તો એન્વાયરમેન્ટ અથવા નેચર તરીકે લઈ શકીએ. અને એની સાથે આપણે સંઘર્ષ કરીએ છીએ. અને બીજું એક ભૌતિક પ્રકૃતિમાં અવ્યક્ત રૂપે શું છે, જે આપણને દેખાતું નથી? તો કે ભાઈ ત્રિગુણી માયા છે. એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ જ અધ્યાયમાં થોડું ઘણું એના વિશે આપણને આછું જ્ઞાન આપશે અને ડિટેલમાં જ્ઞાન આપણને 14મા અધ્યાયમાં આપણને જાણવા મળશે. અને એની સાથે સંઘર્ષ કર્યા કરે છે. એટલે કે શું? ત્રિગુણી માયાના પછી પ્રભાવ હેઠળ આપણે આવીએ છીએ અને જે પ્રમાણે આપણા ગુણો હોય, સ્વભાવ હોય, એવા કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ. આપણી વિચારવાની અથવા આપણો મનોદશા હોય છે, સતોગુણી, રજોગુણી અથવા તમોગુણી, અને તેના સંસાધનોનો ઉપયોગ કરે છે. એટલે કે ભાઈ જે પ્રમાણે આપણે કાર્યમાં પ્રવૃત્ત થતા હોઈએ, જે પ્રમાણે આપણને ચીજ વસ્તુ મળતી હોય, એનો આપણે ઉપયોગ કરીએ છીએ અને ઉપભોગ કરીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે કેવી રીતે બધા જીવો બનેલા હોય છે અને કેવી રીતે એ ભગવાનની 2 શક્તિમાં સમાયેલા છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આ બધાનું સરસ રીતે આપણને સમજાવે છે 6થા શ્લોકમાં કે બધી ભગવાનના શક્તિમાંથી જ ઉદ્ભવેલું છે. એટલે કે સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. એટલે કે જે 2 શક્તિનું ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણન કર્યું, એમાં જ બધા જીવો આવી જાય છે. એટલે કે 84 લાખ ટાઈપના જે જીવિત જીવો છે એ પણ બધામાં આવી જાય છે. અને જે ભગવાનના જે નિકુષ્ટ શક્તિ જે છે, જે 5 મહાભૂતો છે, એ પણ બધું ભગવાનની શક્તિઓથી બધું સર્જાયેલું છે. અને એ જ ભગવાન શ્રી કૃષ્ણ બધાના આપણા ઉદ્ભવ સ્થાન છે. આ જગતમાં જે કંઈ ભૌતિક તથા આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. એટલે કે બધા કારણોના કારણ ભગવાન શ્રી કૃષ્ણ જ છે. બધાની ઉત્પત્તિ પણ એમના થકી થયેલી છે. એ પોતે જ ઉત્પત્તિ કરે છે અને એમના દ્વારા એ વિનાશ પામે છે અથવા તો એનો લય થાય છે. અને ફરીથી પાછું પુનઃસર્જન પણ એમના થકી જ થાય છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6થા શ્લોકમાં સમજાવે છે.
હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં કહેશે કે આ પોતે બધું કેવી રીતે સરસ રીતે મેનેજ કરે છે. તો 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ અથવા સત્ય નથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સર્વોત્તમ છે અથવા સર્વોચ્ચ છે. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કાંઈ મારા આધારે રહેલું છે. જેમ આગલા શ્લોકમાં આપણને જણાવ્યું કે બધાનું ઉદ્ગમ સ્થાન અથવા ઉદ્ભવ ભગવાન જ છે. એમના થકી જ આ બધું આધ્યાત્મિક અથવા ભૌતિક જે કાંઈ પણ છે બધું બનેલું છે. તો ભગવાન એને મેનેજ કેવી રીતે કરે છે, એની સંભાળ કેવી રીતે રાખે છે, તો એ સરસ રીતે એક એક્ઝામ્પલ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં સમજાવે છે. પહેલા જે એક્ઝામ્પલ આપે છે એ આપણે સમજી લઈએ. જેમ કે એક માળા હોય. હવે માળામાં આપણે શું છે, કેટલા બધા મોતી હોય, પેન્ડન્ટ હોય, બધું હોય. હવે બધા મોતીને આપણે કોના આધારે રહેલું હોય, તો કે એની અંદરથી આપણે દોરો પરોવાયેલો હોય, એક દોરો જાતો હોય આપણે, અને એ દોરાના આધારે શું છે, આ બધા મોતી એમાં સમાયેલા હોય અથવા પરોવાયેલા હોય, અને પછી લાસ્ટમાં એની ગાંઠ બંધાઈ જાય અને આપણે ગળામાં પહેરીએ. તો એવી જ રીતે એ કમ્પેરિઝન આપીને ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ બતાવે છે કે આ ભૌતિક દુનિયામાં આપણને જે કાંઈ પણ જીવો છે અથવા તો જે કાંઈ પણ આપણે નિકૃષ્ટ શક્તિ જે વર્ણન કર્યું એ બધામાં ભગવાનનો વાસ છે. જેમ દરેકે દરેક મોતીમાંથી આ જે દોરો કેમ પસાર થાય છે, એવી રીતે બધામાં ભગવાન શ્રી કૃષ્ણની મોજૂદગી છે. અને એ જે આપણે મોતીનો હાર આપણે ગળામાં પહેર્યો હોય એમાં આપણને દોરો દેખાય? દોરો ન દેખાય આપણને. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા દેખાતા નથી, પણ બધામાં ભગવાનનો વાસ રહેલો છે, પણ આપણે એને જોઈ શકતા નથી. એટલે કે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. અને પછી એ ગળા મોતીનો હાર જે હોય અથવા જે નેકલેસ હોય આપણે કેવી રીતે ગળામાં પહેરીએ અને આપણા ગળાના આધારે રહેલો હોય, તો એ જ કમ્પેરિઝન આપીને આપણને કહે છે કે જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા હોય, એટલે કે બધું ચીજમાંથી ભગવાન શ્રી કૃષ્ણ પસાર થયેલા છે દોરારૂપી, અને બધું જે છે તેવી રીતે સર્વ કંઈ મારા આધારેલું, એટલે કે ભગવાનના આધારે બધું રહેલું છે. જેમ આપણે ગળાના આધારે માળા અથવા જે નેકલેસ રહેલો હોય, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણે બધી ચીજોને ધારણ કરેલું છે. એટલે કે આપણા બધાનો આધાર ક્યાં છે, આપણે શેનાથી જોડાયેલા છે, આને આપણે બે રીતે સમજી શકીએ. એક તો બી આપણે ભગવાનના અંશ છીએ, એમાંથી જ આપણે આવેલા છે. આપણને ગયા શ્લોકમાં આપણને સમજાવ્યું કે બધી ચીજોનું ઉદ્ભવ સ્થાન હું જ છું. અને આપણે કેવી રીતે એની સાથે જોડાયેલા છે, તો કે માળા રૂપીનો એક્ઝામ્પલ જે આપ્યો, આપણા બધાની અંદરમાં ભગવાનનો વાસ છે, એવી રીતે આપણે જોડાયેલા છે. અને હવે આપણો આધાર કોણ છે, તો કે એ પણ ભગવાન જ છે. ભગવાનનો જો આપણે ભૂલી જઈએ ને તો આપણે બેઝલેસ થઈ શકીએ, આપણે આધારવિહીન થઈ ગયા કહેવાય. અને એવી રીતે એક માની લો, કોઈ આપણે મકાન કે એવું કોઈ હોય, આપણે એનું ફાઉન્ડેશન નહીં આપણે બનાવીએ અને પછી આખું મકાન ઉપર ચણીએ અને પિલર ને રોડ ને બધું આવેલું હોય. હવે માની લો ફર્સ્ટ ફ્લોર, સેકન્ડ ફ્લોર ને બધું બની ગયું એનું. હવે આપણે માની લો પિલર હટાવી દઈએ, આપણે એનું ફાઉન્ડેશન આખું હટાવી દઈએ, તો ઉપરના બધા માળો ટકી શકે? શું ન ટકી શકે ને, કેવા પડી જાય આપણે. તો એવી જ રીતે આપણે જ્યારે ભગવાનને ભૂલી જઈએ ને, એટલે આપણા આધારને આપણે ભૂલી જઈએ ને, ત્યારે આપણે પણ છે ને ભૌતિક દુનિયામાં આપણે પતિત થઈ જઈએ છીએ. આપણું કોઈ કઈ રહેતું જ નથી. આપણે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં સમજાવે છે કે આપણે બધા એમના આધારે રહેલા છે, આપણે એમને ભૂલવા ન જોઈએ. ભલે દોરા રૂપી આપણને દેખાતા નથી, પણ આપણી અંદર એમનો વાસ રહેલો છે. આપણે હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાની મોજૂદગી બતાવે છે કે કઈ કઈ જગ્યાએ હું બધી જગ્યાએ રહેલો છું. તો 8મા શ્લોકમાં 8 થી લઈને 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે દરેકે દરેક જગ્યાએ પોતાનું કેવી રીતે વાસ છે એ આપણને સમજાવે છે. તો 8મા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું. હવે પાણીનો જે સ્વાદ હોય, સ્વાદ આપણને દેખાય. હવે જે પ્રમાણે આપણે પહેલા જે દાખલો આપ્યો ને ભગવાને મોતીની માળાનો, જેમાં આપણને દોરો નથી દેખાતો ને, એવી જ રીતે બધી ચીજમાં ભગવાનનો કેવી રીતે વાસ રહેલો છે ને, એ પણ આપણને સમજાવે છે. પાણીનો સ્વાદ છું. પાણીમાં સ્વાદ આપણને ક્યારેય દેખાય? અથવા તો હવે આપણે બીજી રીતે સમજીએ. માની લો જે ગામમાં આપણે રહેતા હોઈએ એમાં આપણે રેગ્યુલરલી પાણી પીતા હોઈએ, અને ક્યારેક કંઈક ફરવા કે એમાં કંઈક જઈએ, માની લો હમણાં સમર વેકેશન આવે છે, ક્યારેક હિલ સ્ટેશનમાં કે ક્યાંક આપણે ગયા, ત્યાં પણ આપણે પાણી પીએ, તો આપણે ઘણી વાર નથી કહેતા અહીંયાનું પાણીનો સ્વાદ અલગ છે. કોઈ બીજી જગ્યાએ ત્યારે આપણે શું કહીએ, અહીંયાનું પાણી થોડું ભારી લાગે છે, અહીંયાનું પાણી થોડું પચાવવામાં થોડુંક અઘરું લાગે છે. આવું બધું આપણે નથી કહેતા? તો બધી જગ્યાએ તો આપણે પાણી પીએ છીએ, તો એ પાણીનો સ્વાદ કોણ નાખવા આવ્યું છે?
કોઈ એવી ફેક્ટરી છે કે આવા ટાઈપનું અલગ અલગ સ્વાદ વાળું પાણી બનાવી શકે? ડેફિનેટલી નોટ. પણ એ પાણીમાં સ્વાદ ઓટોમેટિકલી રહેલો છે, ભગવાનનો એમાં વાસ રહેલો છે. એટલે કે માની લો આપણે એક્ઝામ્પલ લઈએ, આજે સવારે પણ ઉઠીને ઘણીવાર આપણે પાણી પીએ ને, ઘણીવાર આપણે વોટર થેરાપી રીતે લેતા હોઈએ, નૈના કોઠે પેલા પાણી પીએ, પછી આપણે 1-2 કલાક અથવા જમ્યા પછી પાણી પીએ, જેને આપણે ઘણા લોકો વોટર થેરાપી જો ફોલો કરતા હોય. તો આપણે સવારના પૂરમાં પણ જો પાણી પીએ છીએ, આપણે ભગવાનને યાદ કરીએ છીએ. તો એટલે કે દરેકે દરેક ચીજમાં છે ને આપણે ભગવાનને યાદ કરવાના છે. એટલે કે પાણીનો જે સ્વાદ છે એ રૂપે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એમાં હું રહેલો છું. સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું. આજે આપણે મોબાઈલ વાપરીએ છીએ, એને પણ આપણે કેટલો રેગ્યુલરલી ચાર્જ કરવો પડે છે. માની લો ઓછો વાપરતા હોઈએ તો કદાચ 2-3 દિવસે ચાર્જ કરવો પડે, અને બહુ વધારે વાપરતા હોય તો આપણે શું ચાર્જર બી હવે સાથે લઈને નીકળીએ છીએ. આપણે પોર્ટેબલ ચાર્જર ને બધું આવી ગયું છે. તો એવી જ રીતે આજે સૂર્ય જે છે આપણને અનંત કાળથી પ્રકાશ આપતો આવે છે. એનો પ્રકાશ ક્યાંથી આવે છે? એને કોણ ચાર્જ કરવા ગયું છે? તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છે. સવારના પૂરમાં ઉઠીને આપણે સૂર્ય નમસ્કાર કરીએ અને ભગવાનને યાદ કરીએ, આપણે કેટલું સરસ લાગે. વૈદિક મંત્રોમાં ઓમકાર છું. આપણા જેટલા બધા શાસ્ત્રો છે, વેદો છે, ઉપનિષદો છે, એ બધા મંત્રો મોસ્ટલી ઓમથી શરૂ થાય છે. તો એ ઓમ કોણ છે? ઓમ ભગવાન શ્રી કૃષ્ણ છે, પોતે જ છે. પોતે જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ઓમકાર છું. હું આકાશમાં શબ્દ, એટલે કે આકાશમાંથી આપણે શું ધ્વનિ પાસ કરી શકીએ અથવા શબ્દ પાસ કરી શકીએ. હવે આકાશ અથવા ખમ જો ન હોય ને, તો આપણે જે શબ્દ એકબીજાને આપણે બોલીએ અને બોલીને જે સામેવાળાને સંભળાય ને, એક મીડિયમ અથવા હવા દ્વારા એ પાસ થાય છે, ખમ દ્વારા પાસ થાય છે અને સામેવાળા પાસે પહોંચે છે. જો આકાશ ન હોય ને, તો આપણે જે બોલીએ એ પણ આપણે પાસ ન થઈ શકે. તો આ પણ આપણે કહી શકીએ કે ભાઈ આમાં પણ ભગવાનનો વાસ છે. તથા મનુષ્યમાં સામર્થ્ય છું. આપણી પાસે જે કાંઈ પણ સામર્થ્ય છે, ઘણીવાર આપણી પાસે સુંદરતા હોય, થોડો ઘણો પૈસો હોય, થોડી ઘણી એને ડિગ્રીઓ મેળવેલું હોય, થોડો ઘણો કોઈ એવો હોદ્દો મળવેલો હોય, કાંઈ પણ એવું આપણી પાસે સામર્થ્ય હોઈ શકે અલગ અલગ ટાઈપનું. આ બધું ક્યાંથી આપણને મળેલું છે? ભગવાનની જ કૃપા દ્વારા આપણને મળેલું છે. એટલે જ ભગવાન અહીંયા કહે છે કે મનુષ્યમાં સામર્થ્ય હું છું. આપણે કંઈ પોતે નથી ક્રિએટ કરી શકતા. આપણને ખોટો અહંકાર આવી જાય છે કે આ મારા કારણે થયું, આ મેં કર્યું, હું નહોતો આમ થાત. પણ એ બધું ભગવાન થકી જ થાય છે. એ જ આપણને શક્તિ પ્રદાન કરે છે અને એ જ આપણને કાર્યમાં સફળ પ્રાપ્ત કરાવે છે અને એ જ આપણને એવી બધી શક્તિઓ આપે છે. તો આ પણ બધું ભગવાન થકી છે. એટલે કે મનુષ્યમાં સામર્થ્ય પણ હું છું. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજોમાં કેવી રીતે એમની મોજૂદગી છે સમજાવે છે. આગલા શ્લોકોમાં જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે પૃથ્વીની સુગંધ હું છું. એટલે કે પૃથ્વીમાંથી બી જે સુગંધ આવે છે, માટીની જે સુગંધ હોય છે. અત્યારે ઉનાળા પછી માની લો ચોમાસું શરૂ થશે, કદાચ જૂન મહિનામાં હવે બેસવું જ જોઈએ. તો પેલો જે વરસાદ આવે છે ત્યારે ઘણીવાર તમે જોજો, પર્ટિક્યુલરલી નાના ગામડામાં એમાં આપણને કેટલી સરસ માટીની સુગંધ આવે. કોઈ કદાચ આપણને શહેરમાં ઓછી આપણને દેખાય, પણ એ માટીની સુગંધ ક્યાંથી આવી? તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં કહે છે માટીની સુગંધ હું છું. અથવા તો અગ્નિની ઉષ્ણતા અને તાપ પણ હું છું, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. કોઈ નાનામાં નાની માચિસની કાંડી આપણે પ્રગટાવીએ તો પણ એની થોડી ગરમાશ હોય છે અને થોડોક આપણને પ્રકાશ આપે છે. તો એ ક્યાંથી આવ્યું? એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું જ છું. અગ્નિનો પ્રકાશ હું છું, અગ્નિની ઉષ્ણતા હું છું. અને મોટી અગ્નિ હોય એનો મોટો પ્રકાશ હોય, એને મોટી ઉષ્ણતા હોય, પણ એ પણ ભગવાન શ્રી કૃષ્ણ થકી જ છે. એટલે હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 12મા શ્લોક સુધી બધું વર્ણવ્યા પછી 13 થી 19મા શ્લોકમાં આપણને બતાવે છે કે ભાઈ આ બધું જ જગ્યાએ હું રહેલો છું, હું દેખાતો નથી અને લોકો મને જાણી શકતા નથી, એનું કારણ બી બતાવે છે. એટલે પહેલા 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 3 ગુણો સત્વ, રજસ તથા તમ દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. એટલે કે આપણે ભગવાનને જાણી શકતા નથી, જોઈ શકતા નથી. એટલા જ માટે સ્ટાર્ટિંગમાં ભગવાને શું કીધું? હજારો મનુષ્યમાંથી કોક જ પ્રયત્ન કરે છે અને એવા લોકોમાંથી જ કોક જ એવો વિરલો હોય છે જે મને સમસ્ત રીતે વાસ્તવમાં મને જાણી શકે છે. એટલે કે અહીંયા ગુહ્ય રીતેનું કારણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. બધી જગ્યાએ ભગવાનનો વાસ છે, એ પણ ભગવાને આપણને બતાવી દીધું. તેમ છતાં પણ આપણે ભગવાનને જાણી નથી શકતા, સમજી નથી શકતા. શું કારણ એનું? તો કે બીજ આ ત્રિગુણી માયા જે છે, સત્વ, રજ અને તમો ગુણ દ્વારા આપણે મોહિત થઈ જઈએ છીએ અને એના મોહ માયાના આકર્ષણમાં આપણે પ્રવૃત્ત થઈ જઈએ છીએ. અને એવી રીતે આખું સમગ્ર જગત અથવા જેટલા બધા મનુષ્ય અને બધા જે લોકો છે એનાથી મોહિત થયેલું છે.
એ કોણ ગુણાતીત અથવા અવિનાશી એવા મને જાણતું નથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ગુણાતીત છે, એટલે કે આ ત્રિગુણી માયાની ઉપર છે, એનાથી અધિક છે. ઇનફેક્ટ આ ત્રિગુણી માયા એમને પોતે જ રચેલી છે અને એમના નિયંત્રણ હેઠળ જ કાર્ય કરે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ ત્રિગુણી માયાથી જરાય પ્રભાવિત થતા નથી અને ડેફિનેટલી અવિનાશી એટલે કે ક્યારેય વિનાશ નહીં થઈ શકે એવા ભગવાન શ્રી કૃષ્ણને આપણે જાણી શકતા નથી. એનું કારણ શું? આ ત્રિગુણી માયા. એટલે કે આવી રીતે આપણે ભગવાનને જાણી નથી શકતા અને ન જાણવાના કારણે એને આપણે ઓળખી નથી શકતા અને એની ભક્તિમાં પ્રવૃત્ત થઈ શકતા. એટલા જ માટે હજારોમાંથી કોક જ એવો પ્રયત્ન કરે છે. અને આપણે બધા કહી શકીએ કે આપણે ભાગ્યશાળી છીએ, એટલીસ્ટ આપણે જાણવાની કોશિશ કરીએ છીએ. આપણે લેવલ 1 થી શરૂઆત કરી છે અને આપણે ઓર આગળ બી વધશું અને આ રીતે સંપૂર્ણ જ્ઞાન તરફ આપણે આપણી ઉન્નતિ કરશું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 14મા શ્લોકમાં, ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દેવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. હવે એનું સોલ્યુશન શું? તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ જેમ આપણને આગળ બી જણાવ્યું, બધી જગ્યાએ આપણને એ પ્રોબ્લેમનું સોલ્યુશન બતાવ્યું છે. ત્રિગુણી માયાથી આપણે મોહિત થયેલા છે, એટલા માટે ભગવાનને નથી જાણી શકતા. તો એ ત્રિગુણી માયાને પાર કેવી રીતે કરવી અને કેવી રીતે આપણે ભગવાનને જાણવું, કેવી રીતે આપણે આપણા ધામમાં પાછું જવું? તો એટલા માટે કે છે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની મારી બનેલી આ દેવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. ડેફિનેટલી ઘણી ડિફિકલ્ટ છે. જેમ ગયા અધ્યાયમાં બી ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને કે મનને વશમાં રાખવું બહુ ડિફિકલ્ટ છે, પણ એનો બી આપણને ઉપાય બતાવ્યું. એવી જ રીતે અહીંયા આનો પણ ઉપાય બતાવે છે. પરંતુ જેઓ મને શરણાગત થઈ જાય છે તેઓ મને તેને સરળતાથી પાર કરી જાય છે. એટલે કે આનો ઉપાય બી કેટલો સરળ છે. જો આપણે ખાલી ભગવાનને શરણે જવાનું છે અને એની શરણાગતિ સ્વીકારવાની છે. આપણે પૂરેપૂરું આપણી જાતને સમર્પિત કરી દેવાનું છે ભગવાનને. અને જો આવી રીતે આપણે ભગવાનને સમર્પિત કરી દઈએ અને આપણે એમનું શરણ લઈ લઈએ, એનો આશ્રય લઈ લઈએ, તો આ ત્રિગુણી માયામાંથી આપણે તરત નીકળી જઈએ. ભગવાન આપણો હાથ ધરવા તો હંમેશા ઊભા જ છે. આપણે ખાલી હાથ ઊંચો કરવાનો છે અને ભગવાનને યાદ કરવાના છે અને ભગવાનની આપણે શરણાગતિ લઈને એમની ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે. તો ભગવાન બહુ દયાળુ છે અને કૃપાળુ છે. આપણને તરત ને તરત આમાંથી ભવસાગરમાંથી બહાર કાઢી શકે છે. એટલે કે સંપૂર્ણ રીતે આપણે ભગવાનની શરણાગતિ લેવાની છે. પણ આ શું આપણે બધા લોકો કરી શકે છે? હવે પછીના શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પણ બતાવશે કે કેવા લોકો મારી શરણાગતિ પેલા નથી લેતા અને પછી આપણને સમજાવશે કે કેવા લોકો ભગવાનની શરણાગતિ લે છે. તો 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે. મૂર્ખ એટલે કે શું? આત્મજ્ઞાન નથી, ભગવાન વિશે કાંઈ જાણતા નથી અથવા કોશિશ બી કરતા નથી, જેવો મનુષ્યમાં અધમ છે. એટલે આજની તારીખમાં બી ઘણા એવા માણસો હોય છે કે જેમ આપણે કહે ને કે બહુ નીચલી કક્ષામાં એ લોકો પોતાનું જીવન ગાળતા હોય છે. નીચલી કક્ષા એટલે કે પૈસા ટકે નહીં, પણ એવી રીતે અધમ રીતે રહેતા હોય, જેમાં આપણે દાખલા તરીકે લઈ શકીએ જંગલના આદિવાસીને લોકો. એટલે કે શું, આ લોકો એકદમ અધમ અથવા લોએસ્ટ ટુ લોએસ્ટ ઓલામાં પોતાનું જીવનકાળ કાઢતા હોય છે, જેનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે. એટલે કે માની લો થોડું ઘણું આ જ્ઞાન મેળવવાની કોશિશ કરી અને મળ્યું બી, પણ ફરીથી પાછા એ લોકો માયામાં પડે છે, ત્રિગુણી માયામાંથી મોહિત થાય છે અને જે થોડું ઘણું જ્ઞાન પણ મળ્યું એ પણ એ આસ્તે આસ્તે લુપ્ત થઈ જાય છે અથવા તો હરાઈ જાય છે અથવા તો ગાયબ થઈ જાય છે. અને ચોથી કેટેગરી, અને જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે. એટલે કે એ લોકોની પ્રકૃતિ કેવી હોય છે એ પણ ડિટેલમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 16મા અધ્યાયમાં દેવાસુર સંપદ વિભાગ યુગમાં આપણને સમજાવશે કે અસુરી લોકો માણસો કોને કહેવાય, એ લોકોની મનસ્થિતિ કેવી હોય છે, વિચારવાની પ્રક્રિયા કેવી હોય છે અને કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે. ત્યારે આપણે જાણશું કે ભાઈ અસુરી લોકો બી કેવા હોય છે. એટલે કે આવા 4 પ્રકારના ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વર્ણવે છે અને કે છે એવા દુષ્ટો, એટલે કે દુષ્ટો તરીકે વર્ણવે છે, મારું શરણ ગ્રહણ કરતા નથી, એટલે કે ભગવાનની શરણાગતિ લેતા નથી. હવે પછીના શ્લોકમાં આપણને બતાવશે કે ભાઈ કેવા લોકો ભગવાનની શરણાગતિ લે છે. તો 16મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભરતશ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો. સૌથી પહેલા જ ભગવાન શ્રી કૃષ્ણ જે લોકો શરણાગતિ લે છે ને પુણ્યશાળી તરીકે વર્ણવે છે. એટલે કે ઓલા 4 લોકોને ભગવાન શ્રી કૃષ્ણ દુષ્ટ તરીકે વર્ણવે છે અને અહીંયા 4 લોકો જે છે એને ભગવાન શ્રી કૃષ્ણ પુણ્યશાળી, એટલે કે કંઈક ને કંઈક તો સારા પુણ્ય કરેલા જ છે, એટલે જ ભગવાનની શરણાગતિ લે છે. હવે કેવા લોકો ભગવાનની શરણાગતિ લઈને ભગવાનની ભક્તિ કરે છે અથવા તો ભગવાનની સેવા કરે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. પુણ્યશાળી મનુષ્ય મારી ભક્તિની સેવા કરે છે. પહેલા આવે છે દુઃખી.
કંઈક ને કંઈક તકલીફ હોય, પ્રોબ્લેમ હોય, દુઃખ આવે, સૌથી પહેલા આપણે ભગવાનને યાદ કરીને, હે ભગવાન મારી સાથે કેમ આમ થયું? હે ભગવાન મેં તો બધાનું સારું કર્યું છે, મારી હારે કેમ આમ થયું? હે ભગવાન મેં તો કોઈનું કઈ બગાડ્યું નથી, કેમ મારી હારે આમ થયું? હે ભગવાન ક્યાં જન્મનું મને આ દુઃખ મળી રહ્યું છે? કેવા કેવા ઉદ્ગારો લઈને ભગવાનને યાદ કરે છે અને ભગવાનની દોટ મૂકે છે, કારણ કે પોતે પ્રોબ્લેમમાં છે. કેટલે કે દુઃખના સમય પહેલા ભગવાન જ યાદ આવે છે આપણને, એટલે કે આવા દુઃખી લોકો. બીજા છે અર્થાર્થી. હવે શું, જેને કે આ ભૌતિક દુનિયામાં કંઈક ને કંઈક મેળવવું છે, અથવા તો પોતાની ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે અથવા પોતાના શોખ પૂરા કરવા માટે કોકને પૈસો જોવે છે, કોકને સારી નોકરી જોતી હોય, કોકને કોઈ ડિગ્રી જોતી હોય, કોકને કોઈ સારો હોદ્દો જોતો હોય, કોકને કોઈ બીજી રીતે કોઈક આપણે લાઈફ પાર્ટનર જોતું હોય. આવી કંઈક ને કંઈક ઈચ્છા અથવા પોતાના મતલબથી એ ભગવાન પાસે જાય છે, અથવા તો કહી શકીએ કે ભાઈ પોતાના સ્વાર્થથી ભગવાન પાસે જાય છે. એટલે ત્રીજું છે જિજ્ઞાસુ, એટલે કે ક્યુરિયસ. એને આપણે પોતાની અંદર જિજ્ઞાસા લાગે છે અને કહી શકીએ કે આપણે બ્રહ્મ જિજ્ઞાસા, કે ભાઈ હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, હું અહીંયા પૃથ્વી ઉપર શું કામે આવ્યો છું, મારા જીવનનું લક્ષ્ય શું છે, આવા બધા એની અંદર શું પ્રશ્ન જાગે છે. અને એ રીતે એ પ્રશ્નના ઉત્તર મેળવવા માટે આવી રીતે આધ્યાત્મિક જ્ઞાનમાં પ્રવૃત્ત થાય છે, અથવા તો ભગવાનને જાણવાની કોશિશ કરે છે અને ભગવાનની શરણાગતિ લે છે. અને ચોથા કે છે ભગવાન શ્રી કૃષ્ણ, અને જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે તે. એટલે કે જેને આ બધું જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું છે, હવે શું છે, એના જીવનનું એકમાત્ર લક્ષ્ય છે કે ભાઈ હવે ભગવાનની પ્રાપ્તિ કરવી છે, બસ મારે ભગવાનના ધામમાં હવે પાછું જવું છે, બસ હવે બીજું કોઈ એના જીવનમાં કોઈ લક્ષ્ય નથી. એટલે કે પરમ સત્યને પ્રાપ્ત કરવાના અથવા તો એને શોધવામાં જ એ લાગી જાય છે, બસ. કારણ કે સંપૂર્ણ જ્ઞાન મેળવી લીધું કે ભાઈ પોતે કેવી રીતે છે, ક્યાં છે, મનુષ્ય જીવનનું લક્ષ્ય શું છે, બધું જાણી ગયું. એટલે કે હવે એને પ્રાપ્ત કરવા જ પોતે એ લાગી જાય છે. એટલે કે આ 4 પ્રકારના લોકો ભગવાન શ્રી કૃષ્ણ એને પુણ્યશાળી કહે છે, જે લોકો ભગવાનની શરણાગતિ લે છે અને ભગવાનની સેવા કરે છે. હવે આ બધામાંથી શ્રેષ્ઠ કોણ છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને બતાવશે. તો 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ માનો, એટલે કે 4 માનો, જે આગળના શ્લોકમાં બતાવ્યા 4 પુણ્યશાળી લોકો, આ માનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે, તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને અત્યંત પ્રિય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ શું કામ એને શ્રેષ્ઠ કહે છે, પહેલા આપણે એ સમજીએ. ડેફિનેટલી અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ કારણ બતાવ્યું છે કે મને અત્યંત પ્રિય છે અને એને પણ હું અત્યંત પ્રિય છું. એ પણ આપણે સમજશું આપણે કે આજે ઘણા બધા મનુષ્યોને બધા જે છે, સૌથી પહેલા તો મનુષ્ય જીવન જ એવું છે જેમાં આપણે ભગવાનને જાણી શકીએ છીએ, ઓળખી શકીએ છીએ, એના વિશેનું જ્ઞાન મેળવી શકીએ છીએ. હવે એમાંથી પહેલા 4 દુષ્ટ લોકો બાદ થઈ ગયા, પછી 4 રહ્યા આપણે ભાગ્યશાળી લોકો. એટલે કે ભાગ્યશાળીમાં પણ માની લો, જો દુઃખી હોય એ ભગવાનના શરણે જાય તો જેવું એનું પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો, ડિફિકલ્ટી સોલ્વ થઈ ગયું, કદાચ એ ભગવાનને ભૂલી બી જાય, ફરીથી પાછું દુઃખ આવે ત્યારે ફરીથી પાછા ભગવાનને યાદ કરે. એટલે કે પોતાનો મતલબ નીકળી ગયો, ચાલો કામ પતી ગયું, તું કોણ હું કોણ, બસ એવી રીતે. પછી જે અર્થાર્થી હોય એ પણ તો આપણે એવી જ રીતે છે, કંઈક ને કંઈક મેળવવા માટે ગયા છે ને. માની લો ભગવાન એના ઉપર કૃપા કરી અને એને આપી દીધું, પછી હું કોણ તું અને તું કોણ, પાછો માની લો ભગવાનને ભૂલી ગયો, અથવા તો એ ખાલી ફોર્માલિટી માટે પાછો ભગવાનને યાદ કરે, પાછો કંઈક પોતાનો મતલબ હોય, પાછો ભગવાનની ઓર સેવા ભક્તિ શરૂ કરે. ત્રીજો રહ્યો આપણે જિજ્ઞાસુ. માની લો એના મનમાં આવી બધી જિજ્ઞાસાઓ થઈ, એ જિજ્ઞાસાનો એને થોડો ઘણો ઉત્તર બી મળી ગયો, અને જરૂરી તો નથી કે એ ઉત્તર મળી ગયા પછી પણ ભગવાનની ભક્તિમય સેવામાં જ પ્રવૃત્ત થાય. હોઈ શકે એને જ્ઞાન મળ્યું અને હવે માની લો કે ચાલો મારે આપણે ભગવાનના નિર્વિશેષ અથવા નિરાકાર રૂપની આપણે એવી રીતે કરવું છે અને એમાં વિલીન થવું છે. એટલે કે જરૂરી નથી કે જિજ્ઞાસુ પણ એનું જ્ઞાન મળી જાય તો ભગવાનની ભક્તિમાં જ પ્રવૃત્ત થાય. મે બી, મે નોટ બી. છે કે નહીં? બરાબર. એટલે કે પેલા 4 દુષ્ટ લોકો વયા ગયા, 3 આવી રીતે પુણ્યશાળી બી બાદ થઈ ગયા, છેલ્લો બચ્યો કોણ? તો કે જેને પૂર્ણ જ્ઞાન થઈ ગયું છે અને જેનો એકમાત્ર ઉદ્દેશ હવે ભગવાનની પ્રાપ્તિ છે, શોધ છે. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેને પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે. અહીંયા પણ જો ભગવાન શ્રી કૃષ્ણ બંને જોડીને કહે છે, જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું, જ્ઞાન પ્રાપ્ત થયાની સાથે સાથે પછી ભગવાનની ભક્તિમાં બી તલ્લીન થઈ ગયો છે, પ્રવૃત્ત થઈ ગયો છે, અને એકમાત્ર એનો આપણે લક્ષ્ય છે ભગવાનને હવે પ્રાપ્ત કરવા, ભગવાનના ધામમાં પહોંચવું.
એટલા માટે કે છે તે સર્વશ્રેષ્ઠ છે. હવે જે ભગવાન શ્રી કૃષ્ણ કારણ બતાવે છે એ પણ આપણે જોઈએ. શું કામે પેલા સર્વશ્રેષ્ઠ કીધું એ આપણે સમજી ગયા કે ભાઈ સંપૂર્ણ જ્ઞાન થઈને ખાલી એકમાત્ર એના જીવનનું લક્ષ્ય છે ભગવાનની પ્રાપ્તિ, એટલા માટે એ ભક્તિમાં પ્રવૃત્ત થયેલો છે. હવે કારણ કે એ બતાવે છે જે ભગવાન શ્રી કૃષ્ણ, હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે. એટલે કે જે ભગવાનની ભક્તિમાં લાગે છે ને એને છે ને ભગવાનની ભક્તિ ઉપર જ વધારે એનું ફોકસ અથવા કન્સન્ટ્રેશન હોય છે. એને ભગવાન પછી આગળ મળે કે ન મળે સેકન્ડરી થઈ જાય છે. મને તમારી ભક્તિ જન્મો જન્માંતર મળે ને એવો એનો ભાવ થઈ જાય છે. એટલે કે એટલું બધું ભગવાન પ્રત્યે એને પ્રીત લાગી જાય છે, પ્રેમ લાગે છે, લાગણી લાગે છે કે મારે તમારી ભક્તિ અને સેવા કરવી જ છે. હું તમારો દાસ છું, બસ મને એ મળી ગયું એટલે બધું મળી ગયું. જેમ આપણે હનુમાનજીને ભગવાન રામ, એટલે કે ભગવાન રામ ભગવાનની એને ભક્તિ મળી ગઈ, એનાથી ઉપર એને શું જોવે? કઈ નથી જોતું. શબરીને એના ભગવાન રામ આવી ગયા, બસ એનાથી ઉપર એને શું જોવે? મીરાને એના ભગવાનની ભક્તિ મળી ગઈ, એનાથી ઉપર એને શું જોવે? એટલે એટલા માટે કે છે હું તેને અત્યંત પ્રિય છું. એટલે કે એ ભક્તને ભગવાન પ્રત્યે એટલો પ્રેમ હોય છે અને એના કારણે જ તે મને પ્રિય છે. ભગવાનને છે ને ભગવાનને સંતુષ્ટિ અથવા આનંદ શેમાં મળે ખબર છે? એના ભક્તો ખુશ હોય ને એમાં જ. બસ ભગવાન ખાલી એક જ ચીજ ચાહે છે, બસ. બાકી તો ભગવાને બધું પોતાનું છોડી દીધું છે, બધું આપી દીધું છે, બધી ચીજો ત્યાગ કરી દીધી છે. કહી શકીએ કે ભગવાને ખાલી એક જ ચીજ પોતાની પાસે જો રાખી હોય ને એના ભક્તોનું પ્રેમ, બસ. એના ભક્તો જો ખુશ હોય, એના ભક્તો એને પ્રેમ કરતા હોય, એનાથી વિશેષ ભગવાનને કાંઈ નથી જોતું, બસ. એટલા માટે કહે છે કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 21મા શ્લોકમાં બતાવે છે કે આવો ભક્ત બહુ ઓછા હોય છે, પણ બાકી બધા જે 3 કેટેગરી જે આપણે જોયું ને, દુઃખી, અર્થાર્થી અથવા જિજ્ઞાસુ, એ લોકો પણ હોઈ શકે. બધા અલગ અલગ દેવી દેવતાઓની બધી પૂજા કરતા હોય. તો 20 થી 25મા શ્લોકમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ એ ચીજ બતાવે છે. હું જીવ માત્રના હૃદયમાં પરમાત્મા રૂપે વિદ્યમાન છું. કોઈ મનુષ્ય જ્યારે કોઈ દેવની પૂજા કરવા ઈચ્છે છે ત્યારે હું તરત જ તેની શ્રદ્ધાને સ્થિર કરું છું કે જેથી તે મનુષ્ય તે વિશિષ્ટ દેવની આરાધના કરી શકે. એટલે કે આ બધા જે દેવી દેવતાઓ જે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણના જ આપણે નિમેલા છે. એમના દ્વારા જ એ લોકોને બધી એવી શક્તિઓ આપેલી છે અને એ પાવર અથવા એ શક્તિના દ્વારા જ જે લોકો આવા દેવી દેવતાઓને પૂજા કરે છે, એમની આરાધના કરે છે, એમની પોતાની ઈચ્છા પૂરી કરે છે. જેમ કે આપણે ગણેશ ભગવાનને પહેલા આપણે પ્રાર્થના દરેકમાં પહેલા આપણે સ્થાન આપીએ. શું કામે? તો કે ભાઈ આપણને જે કાંઈ પણ પ્રોબ્લેમ આવે બધા દૂર થાય, એટલે વિઘ્નહર્તા કહેવાય છે. સરસ્વતી માતા પાસેથી આપણે કોઈ વિદ્યા અથવા જ્ઞાન પ્રાપ્ત કરવા માટે કોશિશ કરીએ છીએ, એટલા માટે આરાધના કરીએ છીએ. શિવજીને આપણે શું, જેમ કે ઘણા લોકો સારા લાઈફ પાર્ટનર મળે, પોતાને સારો પતિ નહીં મળે, એટલા માટે શિવજીની ઉપાસના કરે છે. એવી રીતે દુર્ગા માતાની આપણે ઉપાસના કરીએ છીએ કે બધી આ ટાઈપની આપણને શક્તિઓ મળે. દુર્ગા માં, કાલી માં, એ બધા રીતે લક્ષ્મીજીની આપણે પૂજા કરીએ છીએ કે આપણને ધન દ્રવ્ય ને બધું મળે. એવી રીતે શું અલગ અલગ દેવી દેવતાઓ પાસે અલગ અલગ શક્તિઓ અથવા અલગ અલગ પાવર બધા ભગવાન શ્રી કૃષ્ણે આપેલા છે. તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે જે કોઈ પણ મનુષ્ય આવી રીતે કોઈ મેળવવા માટે દુઃખી અથવા અર્થાર્થી થઈને દેવી દેવતાની આરાધના અને ઉપાસના કરે છે, તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ત્યારે હું તરત જ તેની શ્રદ્ધાને સ્થિર કરું છું. એટલે ભગવાન પણ એમાં બાધારૂપ નથી બનતા. ભલે ઠીક છે, દેવી દેવતાની પૂજા કરે છે, કરવા દે. કારણ કે શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે જેથી તે મનુષ્ય વિશિષ્ટ દેવની આરાધના કરી શકે. એને એમાં વિશ્વાસ લાગેલો છે, એમાં એની આસ્થા બેસેલી છે. ચાલો એની પણ એને આરાધના કરવા દો, એની પૂજા કરવા દો. એને જે કાંઈ પણ જોતું એના તરફથી મળી જાય. પણ એ બધા પણ પાવર તો કોના તરફથી? ભગવાન શ્રી કૃષ્ણ પરથી જ આવેલા છે. એટલે કે આવી રીતે એને સંપૂર્ણ જ્ઞાન નથી હોતું કે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ સર્વોચ્ચ છે. એની જ એકમાત્ર સેવા અને ભક્તિ કરવાથી બધા દેવી દેવતાઓની પણ સેવા અને ભક્તિમાં સમાઈ જાય છે. પણ આવી રીતે પોતાની કંઈક ઈચ્છા માટે એ અલગ અલગ દેવી દેવતાઓની આરાધના કરે છે અથવા તો એની સેવા અને ભક્તિ કરે છે, તો ભગવાન શ્રી કૃષ્ણ એના ઉપર બી તથાસ્તુ કરે છે. પછી હવે 22મા શ્લોકમાં કહે છે આપણને કે આવી શ્રદ્ધાથી યુક્ત, એટલે કે આવી શ્રદ્ધા એટલે કેવી શ્રદ્ધા? જે અલગ અલગ દેવી દેવતાઓ પાસે કોઈ શ્રદ્ધાથી પોતે યુક્ત થયેલા હોય, કંઈક ને કંઈક પોતાની મેળવવાની ઈચ્છાથી લોકો એમની આરાધના કરતા હોય. એટલા માટે કહે છે કે આવી શ્રદ્ધાથી યુક્ત થયેલો તે અમુક દેવની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે અને પોતાની ઈચ્છાની પૂર્તિ કરે છે.
પરંતુ વાસ્તવમાં એ છે કે આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થાય છે. એટલે કે શું, એ દેવી દેવતાઓને જે શક્તિ આપેલી છે, જે પાવર આપેલા છે, જેના દ્વારા એના ભક્તોની એ ઈચ્છાઓ પૂરી કરે છે, એ પણ ક્યાંથી આવેલા છે? તો કે એ પણ તો ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી જ આવેલા છે. એને જ બધા પોર્ટફોલિયો, તો આપણે જેમ કહીએ એક્ઝામ્પલ આપણે લઈએ, માની લો કે પ્રાઇમ મિનિસ્ટરની કેબિનેટ ઓફ મિનિસ્ટર હોય, આપણે એમાં બધા અલગ અલગ મિનિસ્ટરને અલગ અલગ પોર્ટફોલિયો આપેલા હોય. કોઈક ફાઇનાન્સ સંભાળતું હોય, કોઈક ઇકોનોમી સંભાળતું હોય, કોઈ કોમ્યુનિકેશન હોય, કોઈ ટ્રાન્સપોર્ટેશન હોય, કોઈ ટેકનોલોજી હોય, કોઈ હોમ સેક્રેટરી હોય, કે અલગ અલગ હોય ને બધા, અને બધાને અલગ અલગ પાવર આપેલા હોય. તેવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધા અલગ અલગ દેવી દેવતાઓને નિયુક્ત કરેલા છે આખું સૃષ્ટિનું એડમિનિસ્ટ્રેશન સંભાળવા. ઇન્દ્ર ભગવાન આપણને વરસાદ આપે છે, સૂર્યનારાયણ આપણને સૂર્યનો પ્રકાશ અને ઉજાસ આપે છે, તાપ આપે છે, પવન દેવતા આપણને હવા આપે છે, એ લક્ષ્મીજી આપણને દ્રવ્ય આપે છે. એવી રીતે બધા અલગ અલગ નિયુક્ત કરેલા છે અને બધા આપણને પાવર આપેલા છે. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે ફેક્ટ એટલે એ છે કે આ બધા લાભ મારા થકી જ આવે છે, થાય છે, પ્રાપ્ત થાય છે. એટલે કે એ દેવી દેવતાઓ જે એના ભક્તોના જે આપણને એને સંતુષ્ટિ કરતા હોય, એ પણ એમને પાવર તો કોણે આપ્યા? ભગવાન શ્રી કૃષ્ણ જ આપે ને. એટલે કે કોઈ પણ મિનિસ્ટર કોઈક રિઝોલ્યુશન કે કંઈક પાસ કરવા માંગતું હોય, પ્રાઇમ મિનિસ્ટરની સિગ્નેચર તો જોવે જ ને એમાં. એવી જ રીતે પણ એ ભગવાન થકી જ આપણા બધા સંપૂર્ણ થાય છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 26મા શ્લોકમાં કહે છે કે હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું કે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ત્રિકાળ જ્ઞાની છે, જે આપણને બીજા અધ્યાયના 12મા શ્લોકમાંથી થાય છે. ચોથા અધ્યાયમાં આપણને પણ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે અર્જુનને કે હું બધું યાદ રાખી શકું છું, પણ તું યાદ રાખી શકતો નથી. અને આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટ રીતે કહે છે, એકદમ ક્લિયર આપણને કહે છે કે ભગવાન કેવી રીતે ત્રિકાળ જ્ઞાની છે. તો કે જે કાંઈ પણ ભૂતકાળમાં થયેલું છે ને વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે ભવિષ્યમાં થવાનું છે, બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું. કેવી રીતે જાણે છે? કારણ કે ભગવાન બધાના હૃદયમાં સ્થિત છે, જે આપણને આગલા શ્લોકમાં જ કીધું. ભગવાનથી કાંઈ છુપું નથી. ભગવાન આપણે જે કાંઈ પણ કરીએ છીએ, વિચારીએ છીએ, અને કોઈ પણ પ્રવૃત્તિમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ, બધું આપણી અંદર જે બેઠેલા ભગવાન જે છે એ બધું જાણે છે, જોવે છે, બધું અનુભવે છે. એટલે કે બધું એમને ખબર છે. એટલા જ માટે કહે છે કે હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. શું કામ જાણતું નથી? એનું કારણ બી આપણને બતાવ્યું કે આપણે ત્રિગુણી માયાથી આપણે મોહિત થયેલા છીએ, અને એ રીતે આપણે ભગવાનને જાણી શકતા નથી, સમજી શકતા નથી. અને એ જાણવા અને અસમજવાના આપણા અજ્ઞાનને કારણે જ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકતા નથી, અથવા તો આપણું મનુષ્ય જીવનનું લક્ષ્ય આપણે પૂરું કરી શકતા નથી. એટલે કે હવે તમે સમજી શકો છો, જેમ સ્ટાર્ટિંગમાં ભગવાને કીધું ને, હજારો માણસી કોક જ એવો વિરલો મને વાસ્તવમાં જાણે છે. એટલે કે આ બધું લોજિક હવે તમે જુઓ કે કેટલું સરસ રીતે ભગવાને આપણને બતાવ્યું કે આપણે શું કામે ભગવાનને નથી જાણી શકતા. આ બધું કારણ સહિત ભગવાન આપણને અહીંયા બતાવે છે. પછી હવે 28મા શ્લોકમાં કહે છે કે હવે વાસ્તવમાં જો આપણે ભગવાનને જાણવા હોય તો કોણ જાણી શકે? કેવી રીતે જાણી શકે? તો કહે છે કે જે મનુષ્ય પૂર્વ જન્મના, એટલે કે અત્યાર સુધીમાં આપણે જે કાંઈ પણ જન્મો બધા લીધેલા છે, બધા જન્મોના તથા આ જન્મના પુણ્ય કર્મો કર્યા છે. એટલે કે આપણા બધા કર્મો એકત્રિત થયેલા હોય, અથવા તો સંચિત થયેલા હોય, અથવા તો ભેગા થયેલા હોય. મારા ખ્યાલથી કોઈકે આપણને પ્રશ્ન પૂછ્યો હતો ને કે સંચિત કર્મ શું એટલે? તો એ જ અહીંયા આવે છે. આપણા પૂર્વજન્મના અને આ જન્મના બધા પુણ્ય કર્મો આપણા એકત્રિત થયેલા હોય, અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા હોય. એટલે કે પાપ કર્મો 0 થઈ ગયા હોય, અને ખાલી પુણ્ય અને પુણ્ય કર્મો જ આપણા એકત્રિત થયેલા અથવા સંચિત થયેલા હોય. કારણ કે શું છે, પોઝિટિવ અને નેગેટિવ બંને ભેગું થાય તો માની લે માઇનસ ફિગર હોય, બધા પેલા 0 થવું જોઈએ, પછી જ આપણે પોઝિટિવની વેલ્યુ આપણને સમજાય. નહીં તો પ્લસ માઇનસ હોય તો અંતે શું છે, કાં તો માઇનસ વધારે થઈ જાય, કાં પછી કંઈક આપણને અવળું રિઝલ્ટ મળે. એટલે કે આ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે ભાઈ આપણા બધા ખાલી પુણ્ય કર્મો જ એકત્રિત થયેલા હોય, અને આપણા બધા પાપ કર્મો નષ્ટ થઈ ગયા અથવા 0 થઈ ગયા હોય. તેઓ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે. એટલે કે મોહના દ્વંદ્વોથી એટલે કે ઇનડાયરેક્ટલી આપણે કહી શકીએ કે ભાઈ ત્રિગુણી માયાથી આપણે થોડા પર થઈ જઈએ છીએ, આપણે થોડા આગળ વધી શકીએ છીએ, અથવા તો મોસ્ટલી આપણે સતોગુણમાં જીવતા હોઈએ, કારણ કે આપણા પુણ્ય કર્મો ત્યારે એકત્રિત થયેલા હોય. અને એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એનાથી મુક્ત થઈ જાય છે, અને મારી સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે.
એટલે કે સતોગુણમાં જે રહેતો હોય છે, કાર્યમાં પ્રવૃત્ત હોય છે અને એ બધું જાણી ગયો હોય છે અને એના પુણ્ય કર્મના પ્રતાપે ભગવાન શ્રી કૃષ્ણ એને એમની શક્તિ આપે છે, એને એવું જ્ઞાન આપે છે કે જેથી કરીને ભગવાનની દ્રઢ નિશ્ચયપૂર્વક ભક્તિમાં અથવા સેવામાં પોતે પરોવાઈ જાય છે અને પોતે જાણે છે કે આવી જ રીતે હું ભગવાનને પ્રાપ્ત કરી શકીશ. જો આવી રીતે આપણે બધું કરીએ તો જ આપણે ભગવાનને સંપૂર્ણ રીતે અથવા સારી રીતે જાણી શકીએ અને ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. હવે આ બધું જાણ્યા પછી આપણને ક્યારેક બહુ ડિફિકલ્ટ લાગે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક શોર્ટકટ બી બતાવે છે. તો 30મા શ્લોકમાં, અંતિમ શ્લોકમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહી મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે. બધા દેવી દેવતાઓ એમના થકી છે, આખા જગતનું સર્જન પણ એમના થકી જ છે અને આપણે જે કાંઈ પણ આપણે યજ્ઞ કરીએ છીએ એના નિયામક પણ ભગવાન શ્રી કૃષ્ણ જ છે. બધી જગ્યાએ ભગવાનની મોજૂદગી રહેલી છે. આવી રીતે પૂર્ણ જ્ઞાન અથવા પૂર્ણ ચેતનામાં આપણે રહીએ, તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. માની લો આપણા પાપ કર્મો જે નષ્ટ નથી થયા, આપણા પુણ્ય કર્મો બી એટલા એકત્રિત નથી થયા, પણ આવી રીતે જ્યારે આપણને સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થઈ જાય અને આપણા છેલ્લા સમયે, આપણી છેલ્લી ઘડીએ પણ જો આપણે ભગવાનને સરસ રીતે જાણીએ અને ભગવાનની શરણાગતિ લઈએ અને ભગવાનને આપણે કૃપા કરીએ, તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા શોર્ટકટ બતાવે છે. તેના મૃત્યુ સમયે પણ, એટલે કે એટ ધ લાસ્ટ મોમેન્ટ, મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. હવે આ જે શોર્ટકટ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે, માની લો આપણે આખી જિંદગી ગમે તે કર્યું, આપણે જાણી તો ગયા કે આ શોર્ટકટ છે. હવે આ શોર્ટકટ બી કેટલો આપણે પ્રેક્ટિકલ છે એ આપણે એના પછી આગલો અધ્યાય છે, કાલે 8મો અધ્યાય લેશું આપણે, અક્ષર બ્રહ્મ યોગ અથવા તો ભગવત પ્રાપ્તિ યોગ. એમાં ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન પ્રશ્ન પૂછશે. એમાં 8 પ્રશ્ન પૂછશે જેનો ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે અને એમાં જે છેલ્લો પ્રશ્ન જે છે એ બહુ જ અગત્યનો અર્જુનનો પ્રશ્ન છે કે મૃત્યુ સમય પણ કેવી રીતે આપણે જાણી શકાય, કેવી રીતે આપણે ઓળખી શકાય કે જેથી કરીને આપણે પ્રાપ્ત કરી શકાય. તો એ આપણે કાલના અધ્યાય 8મા અધ્યાયમાં કવર કરશું. જે આ શોર્ટકટ જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવ્યો છે એ કેટલા હદે આપણે એને પ્રેક્ટિકલી પોસિબલ કરી શકીએ છીએ કે નથી કરી શકતા અને એનું સોલ્યુશન બી આપણને બતાવશે. તો આ રીતે આપણે આજનો 7મો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ પૂરો થાય છે. બહુ સરસ અધ્યાય હતો. અધ્યાય થોડો નાનો હતો, આપણે ફક્ત 30 શ્લોક જ હતા અને અગત્યના શ્લોક બી આપણે એમાં બધા લઈ લીધા. આપણે વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રી પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. જો આના સંદર્ભમાં કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. હેમા માતાજી કોઈ પ્રશ્ન? શોભના માતાજી, મંદા માતાજી, લક્ષ્મીદાસ પ્રભુજી, તેજસ પ્રભુજી, સુરેશ પ્રભુજી, ઉષા માતાજી, અમૃતા માતાજી, હીર માતાજી, અક્ષય પ્રભુજી, ચિંતન પ્રભુજી, અમરસિંહજી પ્રભુજી. ચાલો કોઈ પ્રશ્ન ન હોય તો પછી આપણે કાલે 8મો અધ્યાય લેશું, અક્ષર બ્રહ્મયોગ અથવા તો ભગવત પ્રાપ્તિ યોગ. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે